જીગલીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવ્યું છે પ્રોટીનથી ભરપૂર લીલા સોયાબીનનું શાક, જે યુટ્યુબ પર પહેલી વાર બનાવ્યું છે, જે બનાવવું એકદમ આસાન છે। તો તમે જોઈ શકો છો, આ લીલા સોયાબીનના છોડ છે। આપણે આ છોડમાંથી ફળી અલગ પાડી લીધી છે। હવે આપણે આ ફળીને ફોલીને સોયાબીનના દાણા કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો, મેં બધા જ આવી રીતે દાણા કાઢી લીધા છે। આ મેં દાણા ધોઈ લીધા છે। હવે આપણે તેને બનાવવાની શરૂઆત કરીશું। તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે। તેલ ગરમ થાય પછી આપણે રાઈ નાખીશું। હવે આપણે આમાં રાઈ નાખી દઈશું। રાઈને ફૂટવા દઈશું। હવે આપણે આમાં જીરું નાખી દઈશું। પછી લસણ નાખી દઈશું। પછી લીલા મરચાં નાખી દઈશું। પછી એને મિક્સ કરી લઈશું અને લસણ અને મરચાંને ચડવા દઈશું। આપણું લસણ ચડી ગયું છે। હવે આપણે આમાં ડુંગળીની ગ્રેવી નાખીશું। પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે અને આપણી ડુંગળીને બરોબર શેકાવા દેવાની છે। હવે આપણે કાળા મરીનું ભૂકી નાખી દઈશું। પછી ધાણા નાખી દઈશું। પછી તેને મિક્સ કરી લઈશું। આપણી ડુંગળી હવે એકદમ શેકાઈ ગઈ છે। હવે આપણે ટામેટાની ગ્રેવી નાખી દઈશું। ત્યારબાદ એને મિક્સ કરી લઈશું। પછી આપણે થોડી હિંગ નાખીશું ચપટી। પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। પછી હળદર નાખીશું। 1 ચમચી જેટલું મરચું ઉમેરીશું। તમને વધારે તીખાશ પસંદ હોય તો તમે વધારે ઉમેરી શકો છો। પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે બરોબર। આપણે આ મરચું બરોબર ચડવા દેવાનું છે। આપણું મરચું હવે ચડી ગયું છે। હવે આપણે લીલા સોયાબીનના દાણા ઉમેરી દઈશું। ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ આપણે 1 વાટકી જેટલું પાણી ઉમેરીશું। તમને વધારે રસાવાળું શાક પસંદ હોય તો તમે વધારે પાણી ઉમેરી શકો છો। હવે આપણે આને 5 મિનિટ સુધી પાકવા દઈશું। હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે। આપણું શાક રેડી થઈ ગયું છે। હવે આપણે તેને નીચે ઉતારી લેશું। આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે। મેં એના ઉપર લીલા દાણા નાખી દીધા છે। તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, જરૂરથી જણાવજો અને અમારી આ વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો। આભાર મિત્રો।